हेलो फ्रेंड्स, द स्कूल ऑफ साइंस ना विडियो लेक्चर्स में आपनु हार्दिक स्वागत है। हूँ छू गुंजन चापाणी। अने मित्रों, आज आप बात करीशू धोरण 12 माइक्रोब्स इन ह्यूमन वेलफेर, एटले के मानव कल्याण में सूक्ष्मजीवों एक टॉपिक, सुएज ट्रीटमेंट, सुएज प्लांट अने एनी बे प्रक्रियाओं, प्राथमिक सारवार अने द्वितीयक सारवार विषय जे छे आजना विडियो लेक्चर्स में आप बात करीशू। बीजू मित्रों, चैनल लाइक करो, शेर करो, सब्सक्राइब करो। बीजू के अहीं जे छे आखो टॉपिक मित्रों आपणे ए रीते समझू कि जेनी मदद थी तमने जल्दी थी याद रही जाए, कारण के आखो टॉपिक जे छे ए बुक में जे छे चार्ट स्वरूपे आपेलो नथी। हूँ तमने चार्ट बनावानी टेक्निक जे छे, कई रीते आखो चार्ट जे छे ए आखू जे छे ए तमने इजी रीत द्वारा जे छे ए शीखवाडीश। तो चलो मित्रों शुरू करिए। हेलो फ्रेंड्स, આજનો આપણો ટોપિક છે સુએજ શું છે અને સુએજના પાણીને વિસર્જિત કરતા પહેલાં શેમાંથી પસાર કરવામાં આવે છે એના વિશે મિત્રો આપણે વાત કરીએ। મિત્રો, સુએજ એટલે શું પહેલા સમજો। દેશી ભાષામાં કહીએ તો ગંદા પાણીનો નિકાલની પ્રક્રિયા, જેને આપણે કહીએ ગટર। હવે દાખલા તરીકે આપણે વાત કરીએ તો શહેરો, ખાસ કરીને મોટા મોટા શહેરો અને નગરો, ડેઇલી જે છે મિત્રો આ નગરોમાં, ડેઇલી એટલે કે પ્રતિદિન મોટા પ્રમાણમાં ગંદા પાણીનું સર્જન થાય છે। એમાં મુખ્ય ઘટકની વાત કરીએ મિત્રો, તેનો મુખ્ય ઘટક જે છે એ છે માનવ મળ। હા મિત્રો, તો આ જે ગંદું પાણી છે, આ ગંદા પાણીને કહેવામાં આવે મિત્રો વાહીન મળ। શું કહેવામાં આવે? વાહીન મળ। આ મિત્રો સમજો કે આ જે વાહીન મળ છે એમાં પુષ્કળ માત્રામાં કાર્બનિક પદાર્થો આવેલા હોય, એટલે ઓર્ગેનિક મટીરિયલ જે છે એ આવેલા હોય। બીજું, એની અંદર ઘણા બધા જે છે એ સૂક્ષ્મજીવો પણ એમનો વસવાટ છે। આપણા મળની અંદર પણ ઘણા બધા જે છે એ સૂક્ષ્મજીવો જે છે એ જોવા મળે। આમાંના કેટલાક સૂક્ષ્મજીવો જે છે મિત્રો એ રોગજન્ય છે, કે જે આપણને રોગ કરી શકે છે, એને કારણે રોગો જે છે એ ફેલાય છે। માટે આવું મળ જે છે, અથવા તો આવું ગંદું પાણી સીધું નદી, ઝરણા કે સરોવરમાં છોડી ન શકાય। માટે શું કરવું પડે? આ પાણી જે છે એનું આપણે શું કરવું પડે? ટ્રીટમેન્ટ। આ પાણીની મિત્રો શું કરવી પડે? ટ્રીટમેન્ટ કરવી। આ પાણીની ટ્રીટમેન્ટ કરવી પડે। આ ટ્રીટમેન્ટને કહેવામાં આવે મિત્રો સુએજ ટ્રીટમેન્ટ। સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ STPS તરીકે જે છે એ ઓળખવામાં આવે। એનાથી શું થાય મિત્રો, કે આ પાણી જે છે એ કેવું થાય? ઓછું પ્રદૂષિત। દાખલા તરીકે ટ્રીટમેન્ટ કરેલું પાણી નદી કે તળાવમાં છોડવામાં આવે તો એટલી બધી રીતે જે છે એ ભયંકર નહીં હોય। આ મિત્રો સમજો કે ઘણા બધા રોગો જે છે એ આપણે જે ખાધું છે એ મળ દ્વારા ફેલાય। દાખલા તરીકે કોલેરા છે, કરમિયાના કારણે થતા રોગો છે,
अथवा तो जो सूक्ष्म जीवों ने कारण थता रोगों से अपना मल द्वारा फैलाय। जो आव प्रदूषित पानी अथवा तो सुएजनु पानी जो गटर जी से एने नदी तड़ाव में ठलवी देवामां आवे तो एमनो उपयोग जे लोग पीवा माटे करता एवं मानवनी अंदर अने प्राणियों में पण जे छे ए रोगो थई शके छे माटे एमनो उपचार करवो जरूरी छे। तो आजे आपणे जे छे ए सुएज ट्रीटमेंट विषे वात करीशुं। आ गंदा पाणीनो उपयोग जे छे ए कोना द्वारा करवामां उपचार कोना द्वारा करवामां आवे तो के एमनो उपचार जे छे मित्रों ए कुदरती पद्धति एटले कोना द्वारा सूक्ष्म सजीवो द्वारा जे कुदरती रीते सुएज में वसवाट करता होय कोनी अंदर सुएज में वसवाट करता होय। ओके मित्रों आपणे आगळ बात करीए। हवे आ सुएज विषे मित्रों बात करीए तो सुएजनी सारवार विषे हवे बात करवानी छे। आपणे सुएज सारवार विषे सुएज सारवार मित्रों बे तबक्का में पूरी थाय। केटला तबक्का? बे तबक्का। एक तो पहली जे सारवार छे एने क्या आवे प्राथमिक सारवार। कई सारवार? प्राथमिक सारवार। अने बीजी जे सारवार छे एने क्या आवे द्वितीयक सारवार अथवा तो मित्रों समझो आ एमसीक्यू छे जैविक सारवार। केवी सारवार? जैविक सारवार। कोनी मदद थी थाय तो के सूक्ष्म सजीवोनी मदद थी माटे एने जैविक सारवार तरीके जे छे ए ओळखवामां आवे छे। तमने एमसीक्यू नी अंदर पूछी सके के सुएज ट्रीटमेंट में जे छे ए कई सारवार ने जैविक सारवार तरीके जे छे ओळखवामां आवे छे। आ प्रश्न तमने फेरवीने नीट में पण पूछी सकाय के दाखला तरीके एक जूनागढ़ जिल्ला नी अंदर एक सुएज ट्रीटमेंट प्लांट आवेलो छे। ए सुएज ट्रीटमेंट प्लांट नी अंदर आखा जूनागढ़ सीटी नुं जे छे ए सुएज एकठी करवामां आवे छे अने एमां एवो कयो टाँको हशे કે જે જેમાં જે છે એ જૈવિક સારવાર કરવામાં આવે તો એ ટાંકો કયો મિત્રો? દ્વિતીયક ટાંકો। ઓકે અથવા તો દ્વિતીયક સારવાર કોની મદદથી થાય મિત્રો? સૂક્ષ્મજીવોની મદદથી। તમને એવું પણ પૂછી શકવામાં આવે કે કઈ સારવાર અથવા તો કઈ સારવાર જે છે એ સૂક્ષ્મજીવોની મદદથી કરવામાં આવે તો એ કઈ છે? દ્વિતીયક સારવાર। શા માટે હવે આપણે આગળ વાત કરીશું। હવે શું કરવામાં આવે તો પ્રથમ સમજો કે દાખલા તરીકે ફોર ધ એક્ઝામ્પલ અહીંયા હું તમને ડ્રો કરીને સમજાવું કે આ જે છે એ ગટર આવી આ ગટરનું પાણી જે છે એ ટાંકામાં લાવવામાં આવશે। આ ટાંકાને કહેવામાં આવે પ્રાથમિક ટાંકો અથવા તો આ જે સારવાર છે એને કેવી કહેવામાં આવે? પ્રાથમિક સારવાર। હવે અહીંયા જે પાણી આવ્યું એ અહીંયા ટાંકાની અંદર આવશે મિત્રો। હવે થશે શું મિત્રો કે ઉપર જે મોટો કચરો હશે એને ગાડી લેવામાં આવશે। આ કઈ સારવાર છે મિત્રો? પ્રાથમિક સારવાર। કઈ? પ્રાથમિક। મોટા કચરાને શું કરવામાં આવશે? ગાડી લેવામાં આવશે। હવે જે રેતી કે એવું કંઈ હશે એ અહીંયા જે છે એ નીચેની તરફ જે છે બેસી જશે મિત્રો। શું થશે? બેસી જશે। રેતી, કાંકરી, માટી, શું? માટી, રેતી, કાંકરી આ બધું નીચે તળીએ બેસી જશે। આને કહેવામાં આવે અવસાદન। શું કહેવામાં આવે? અવસાદન। હવે મિત્રો આ બધું જે છે એ શું હશે? ઘન દ્રવ્યો હશે। કયા ટાંકામાં છે? તો કે પ્રાથમિક ટાંકામાં છે, પ્રાથમિક સારવારમાં છે। માટે અહીંયા જે ભેગા ઘન દ્રવ્યો ભેગા થયા અને જે કાદવ બન્યો આ કાદવને કહેવામાં આવે મિત્રો સ્લજ। શું કહેવામાં આવે? સ્લજ।
પ્રથમ ટાંકામાં બન્યું એટલે એને કહેવામાં આવે પ્રાથમિક સ્લજ અથવા તો પ્રાથમિક કાદવ અથવા તો પ્રાથમિક રગડા તરીકે જે છે એ ઓળખવામાં આવે મિત્રો. ઓકે, સમજજો. પ્રાથમિક વસ્તુમાં શું? તો કે પાણી આવે, આવીને જે છે એ ટાંકામાં આવે એટલે એમાંથી મોટો કચરો દૂર કરવામાં આવે, ગાડી લેવામાં આવે. નાનો કચરો હશે જે ગળાશે ને એ નીચે તળિયે બેસી જશે, એ કાદવ સ્વરૂપે ઘનદ્રવ્ય સ્વરૂપે એકઠો થશે, જેને આપણે શું કીધું? સ્લજ કીધી. આ સ્લજ પ્રાથમિક ટાંકામાં હોવાને કારણે એને શું કહેવામાં આવે? પ્રાથમિક સ્લજ. એમનું શું થાય? અવસાદન થાય, નીચે તળિયે બેસી જાય. ઓકે મિત્રો, હવે શું થાય છે જો આ થયો આપણો, આ દાખલા તરીકે આપણો પ્રાથમિક ટાંકો અહીંયાથી આવ્યું. આ કયો ટાંકો? પ્રાથમિક. કઈ ટાંકી? પ્રાથમિક ટાંકી. હવે શું થશે મિત્રો? કે અહીંયા ઉપરથી જે છે આ બધું પાણી જે છે એ અહીંયા બીજા ટાંકામાં જે છે એ દાખલ કરવામાં આવશે. આ બીજા ટાંકાને કહેવામાં આવે સેટલિંગ ટેન્ક. કયો ટેન્ક કીધો? સેટલિંગ ટેન્ક. સમજો મિત્રો, કયો કીધો? સેટલિંગ ટેન્ક. હવે મિત્રો, આ સેટલિંગ ટેન્કની અંદર જે આ પાણી જે આવ્યું, આ પાણી જે આવ્યું આ સેટલિંગ ટેન્કની અંદર, એ પાણીને મિત્રો કહેવામાં આવે ઇન્ફ્લુઅન્ટ. ઇન્ફ્લુઅન્ટ મિત્રો સમજો, ડાયાગ્રામ દોરીને તમને એટલા માટે સમજાવું છું કે તમને ખ્યાલ આવે, કારણ કે આવા ડાયાગ્રામ જે છે બુકમાં આપેલા નથી. આની મદદથી તમે શોર્ટ કી તૈયાર કરી શકો. પ્રાથમિક ટાંકી પછી કઈ ટાંકી? સેટલિંગ ટાંકી. સેટલિંગ ટાંકી પછી જે છે એ જે આવશે, આ જે ટાંકો છે એ જારક ટાંકો. કયો ટાંકો? જારક ટાંકો. ઇન્ફ્લુઅન્ટ બધું હવે ક્યાં આવશે? જારક ટાંકામાં આવશે. આ જારક ટાંકાની સારવાર એને કેવી કહેવામાં આવે? દ્વિતીયક સારવાર. કેવી કહેવામાં આવે મિત્રો? દ્વિતીયક સારવાર. પ્રાથમિક સારવાર હવે પૂરી થઈ ચૂકી. હવે મિત્રો આપણે વાત કરીએ દ્વિતીયક સારવાર. જો દ્વિતીયક સારવારમાં શું થાય? આપણે વાત કરી કે પ્રાથમિક ઇન્ફ્લુઅન્ટ, દ્વિતીયક સારવારમાં પ્રાથમિક ઇન્ફ્લુઅન્ટ મોટી વાયુમય જારક ટાંકીમાંથી પસાર કરવામાં આવે. હવે મિત્રો જારક ટાંકી શબ્દ સમજો, કેવી કીધી? જારક ટાંકી. જારક ટાંકી શા માટે કીધી? કારણ કે અહીંયા જે છે એ સતત આંદોલિત કરતા પંખાઓ છે, અથવા તો તમે એવું કહી શકો કે યંત્રો હશે, આંદોલિત યંત્રો હશે. એની મદદથી શું થાય મિત્રો? કે હવા પસાર કરવામાં આવે. હવાની અંદર શું હશે? ઓક્સિજન હશે. આ ઓક્સિજનને કારણે મિત્રો જે છે એ જારક સજીવો જે છે, પાણીમાં જે જારક નાના સૂક્ષ્મ જીવો છે, આ જારક સૂક્ષ્મ જીવોમાં વૃદ્ધિ થશે. શું થશે? વૃદ્ધિ થશે. આ કઈ સારવારનો મુદ્દો છે? તો કે દ્વિતીયક સારવાર. હવે મિત્રો વાત કરી, વૃદ્ધિ થશે અને એ ફ્લોક્સમાં ફેરવાશે. શેમાં? ફ્લોક્સ. ફ્લોક્સ એટલે શું મિત્રો? ફ્લોક્સ એટલે કે સૂક્ષ્મ જીવો, એની સાથે ફૂગના તંતુના જોડાણથી જે રચના બને એને શું કહેવામાં આવે? ફ્લોક્સ. ઓકે મિત્રો, હવે શું થશે મિત્રો? તો કે
ઇન્ફ્લુઅન્ટનો મોટા ભાગનો જથ્થો જે ઇન્ફ્લુઅન્ટ આવ્યો એની અંદર મિત્રો કાર્બનિક દ્રવ્ય છે. આ જે કાર્બનિક દ્રવ્ય છે એમનો મોટા ભાગનો જથ્થો જે છે એ કોણ વાપરી નાખશે? તો કે સૂક્ષ્મ જીવો વાપરશે. પરિણામે BOD વધશે. પરિણામે શું વધશે? BOD વધશે. ઓકે મિત્રો, હવે મિત્રો તમને પ્રશ્ન થશે BOD એટલે શું? BOD એટલે કે બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ. બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ અથવા તો ગુજરાતીમાં એને કહેવામાં આવે જૈવ રાસાયણિક ઓક્સિજન માંગ. ઓક્સિજન માંગ આ શું છે મિત્રો? જૈવ રાસાયણિક ઓક્સિજન માંગ. BOD એટલે બીજું કંઈ નહીં મિત્રો કે 1 લિટર પાણીમાં જેટલા કાર્બનિક દ્રવ્યો આવેલા છે આ કાર્બનિક દ્રવ્યોનું ઓક્સિડેશન કરવા. શું કરવા? ઓક્સિડેશન કરવા. બેક્ટેરિયા દ્વારા વપરાતો ઓક્સિજનનો જથ્થો મિત્રો સમજો, 1 લિટર પાણીમાં કાર્બનિક દ્રવ્યોનું ઓક્સિડેશન કરવા બેક્ટેરિયા દ્વારા વપરાતો ઓક્સિજનનો જથ્થો. હવે મિત્રો સમજો, દાખલા તરીકે 2 પાણી લઈએ આપણે, 1 ચોખ્ખું પાણી અને 1 ગંદુ પાણી અથવા તો ગટરનું પાણી. હવે સમજો, ચોખ્ખા પાણીમાં બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ અને ગંદા પાણીમાં બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ. ગંદા પાણીમાં બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ વધુ હશે, જ્યારે ચોખ્ખા પાણીમાં BOD કેવો હશે? ઓછો હશે. એવું એટલા માટે કારણ કે અહીંયા કાર્બનિક દ્રવ્યો વધુ હશે. ગંદા પાણીમાં કાર્બનિક દ્રવ્યોની માત્રા જે છે એ કેવી હશે? તેમને સડવા માટે બેક્ટેરિયા એમને સીડવો ડીકમ્પોઝન વિઘટનની પ્રક્રિયા કરવા માટે ઓક્સિજન વધુ જરૂર પડે, જ્યારે અહીંયા કાર્બનિક દ્રવ્યોનું પ્રમાણ જે છે એ કેવું હશે? ઓછું હશે મિત્રો. એટલે અહીંયા MCQ તમને પૂછાઈ શકે કે ચોખ્ખા પાણીમાં BOD લેવલ કેવું હોય? નીચું હોય. ઓક્સિજનની માત્રા જરૂરિયાત કેવી હોય? ઓછી હોય. ગંદા પાણીમાં ઓક્સિજનની જરૂરિયાત વધુ હોય, કારણ કે ત્યાં કાર્બનિક દ્રવ્યોનું વિઘટન કરે. કોણ કરે? તો કે બેક્ટેરિયા કરે માટે. ઓકે મિત્રો, હવે આપણે વાત કરીએ બીજું, જેટલું પાણી પ્રદૂષિત એટલી બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ કેવી વધુ. ઓકે મિત્રો, હવે વાત કરીએ આપણે ક્યાં વાત કરી હતી કે પ્રાથમિક ટાંકો એમાંથી સેટલિંગ, એમાંથી જારક ટાંકો. અહીંયા જારક ટાંકામાં હવે શું થશે? BOD ઘટશે. બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ જે છે મિત્રો ઘટે. હવે BOD ઘટે, પહેલાં શું મળ્યું? કે ઓક્સિજન મળ્યો, કે જેને કારણે બેક્ટેરિયાએ જે છે એ વિઘટનનું કાર્ય શરૂ કરી દીધું. વિઘટનનું કાર્ય જેમ જેમ જે છે થતું જશે, એમ ઓક્સિજનની જરૂરિયાત ઓછી પડતી હશે. જેવો BOD ઘટે, એવું અહીંયાથી ઉપરથી ઇન્ફ્લુએન્ટ લઈ જઈને મિત્રો બીજા ટાંકામાં નાખી દેવામાં આવે. આ ટાંકાને કહેવામાં આવે સેટલિંગ ટાંકો.
કયો ટાંકો ગામ હવે સેટલી. હવે મિત્રો સમજજો, પ્રથમ બંને ટાંકા જે છે એ છે પ્રાથમિક ટાંકા. કયા કહેવાય? પ્રાથમિક ટાંકા. બીજા જે બંને છે એને કેવા કહેવાય? દ્વિતીયક ટાંકા. ઓકે મિત્રો, બીજા બંનેને કેવા કહેવામાં આવે? દ્વિતીયક ટાંકા. હવે મિત્રો શું થશે? સેટલિંગ ટાંકામાં શું દાખલ કરવામાં આવે? તો કે ઇન્ફ્લુઅન્ટ. ઇન્ફ્લુઅન્ટ, ઇન્ફ્લુઅન્ટ એટલે ઉપરનું જે પાણી છે એ. હવે શું થશે કે ફ્લોક્સ હશે એ નીચે બેસી જશે, નીચે બેસી જાય અને અવસાદન પામે. અને હવે જે સ્લજ બની, સ્લજ એટલે કાદવ, આને કહેવામાં આવે ક્રિયાશીલ સ્લજ. કેવી સ્લજ કહેવામાં આવે? ક્રિયાશીલ સ્લજ. મિત્રો અહીંયા સમજો, અહીંયા જે સ્લજ ઉત્પન્ન થઈ હતી પ્રાથમિક ટાંકાઓમાં એને કેવી કીધી હતી? પ્રાથમિક સ્લજ. ક્રિયાશીલ સ્લજ ક્યારે ઉત્પન્ન થઈ? કે જ્યારે બીઓડીની માત્રા ઘટી, એટલે કે બેક્ટેરિયાએ ઓક્સિડેશન કર્યા પછી બીઓડી ઘટ્યું, ત્યારે હવે જે સ્લજ બની એ કેવી બની મિત્રો? ક્રિયાશીલ સ્લજ બની. એટલે અહીંયા એક એમસીક્યુ બી જુઓ કે કયા ટાંકામાં ક્રિયાશીલ સ્લજ બને? તો કે દ્વિતીયક ટાંકા. ઓકે મિત્રો, હવે વાત કરીએ આગળ. હવે મિત્રો આ ક્રિયાશીલ સ્લજ જે બની, આ ક્રિયાશીલ સ્લજ જે છે એનો થોડોક ભાગ પંપ કરીને અહીંયા જારક ટાંકામાં લઈ આવવામાં આવે. કોનો? આ સ્લજ જે છે એ ક્યાં લઈ જવામાં આવે? પંપ કરીને જારક ટાંકામાં લઈ જવામાં આવે. શા માટે? કારણ કે બેક્ટેરિયા જે છે એ અહીંયા નિવેશ્ય તરીકે કામ કરશે. નિવેશ્ય એટલે બીજું કંઈ નહીં મિત્રો, મેળવણ જેવું કામ છે. દાખલા તરીકે દૂધમાં તમે દહીં નાખો, એને કારણે ફરમેન્ટેશન થાય અને ફરમેન્ટેશનને કારણે દહીં બનવાની પ્રક્રિયા બને. એ જ રીતે અહીંયા થોડુંક નિવેશ્ય શું છે? ક્રિયાશીલ સ્લજ. આ ક્રિયાશીલ સ્લજની અંદર શું હશે? બેક્ટેરિયા. હવે તમને સમજાવું, આપણે દ્વિતીયક સારવાર જોઈએ. ખાલી હવે દ્વિતીયક સારવાર એની જ આકૃતિ. આ પહેલો ટાંકો મિત્રો જારક ટાંકો, જારકમાંથી આ બીજો ટાંકો એ સેટલિંગ દ્વિતીયક. આ પ્રથમ ટાંકો મિત્રો કયો? જારક. એમાંથી આ બીજો ટાંકો આ કયો? સેટલિંગ. અહીંયાથી અહીંયા કોણ આવે મિત્રો? ઇન્ફ્લુઅન્ટ. હવે નીચે શું થાય? અવસાદન થાય. ફ્લોક જે છે એ અવસાદિત થાય. આ અવસાદિત ફ્લોક્સને કયા ટાંકામાં ટ્રાન્સફર કરવામાં આવે? થોડોક જથ્થો સેટલિંગ જારક ટાંકામાં. એ શેનું કામ કરે? નિવેશ્ય તરીકેનું. કારણ કે થોડા ઘણા બેક્ટેરિયા જે છે એમાં નાખીશું તો એની મદદથી જે છે મિત્રો ફરી પાછી જારક શ્વસનની પ્રક્રિયા જે છે એ ઓક્સિડેશન જે છે એ વધશે મિત્રો, માટે જે છે ફરી પાછું જે છે ત્યાં ટ્રાન્સફર કરવાનું છે મિત્રો. હવે શું કરે? તો કે અને બાકીનું જે હવે સ્લજ રહીશ, બાકીની જે સ્લજ છે એને એક નવા ટાંકામાં લઈ જવામાં આવે, જેને કહેવામાં આવે એનેરોબિક. સ્લજ ડાયજેસ્ટર. દ્વિતીયકના કેટલા ટાંકા? ત્રણ. જારક, સેટલિંગ અને સ્લજ ડાયજેસ્ટર. પણ કેવો? એનેરોબિક. દ્વિતીયકની પહેલી પ્રક્રિયા જારક અને છેલ્લી પ્રક્રિયા અજારક. હવે શું થાય મિત્રો? તો કે એનેરોબિક
स्लज डाइजेस्टर एमा कई प्रक्रिया थाय मित्रों, अजारक श्वसन एनेरोबिक रेस्पिरेशन, आने मित्रों हजम खाड़ा तरीके पण ओळखवामां आवे। जे रीते आपणी घरे आपणे त्यां टॉयलेट जे लेटरिन छे एनो जे रीते अजारक टाँको छे, हजम टाँको छे, ए ज रीतनो आ हजम टाँको छे। त्यां अजारक बेक्टेरिया छे मित्रों, आ अजारक बेक्टेरिया अने एनी साथे फूग पण त्यां जोवा मळशे। ए शुं करशे मित्रों, तो के पाचननी प्रक्रिया करशे। आ पाचन ने अंते मित्रों मिथेन, CO2, हाइड्रोजन सल्फाइड आवा वायु उत्पन्न करशे। आ वायु केवा छे मित्रों? ज्वलनशील छे। आ बायोगेस तरीके जे छे जैविक वायु तरीके कार्य करे मित्रों, अने आपणे जे छे एनो उपयोग करीए। हवे मित्रों आपणे वात करी हती कि कादवनुं आपणे शुं करीए। हवे वध्युं पाणी, शुं वध्युं? पाणी। पाणीने शुं कीधुं आपणे? इन्फ्लुएंट। आ इन्फ्लुएंट जे छे मित्रों एने हवे नदी, झरणा, तड़ाव एनी अंदर आपणे छोड़ी शकीए, कारण के एनी अंदर हवे कार्बनिक द्रव्यो खूबज ओछा छे। बीजू मित्रों, आ रीते आपणे गंदा पाणीनी सारवार जे छे, लाखो गैलन पाणीनी सारवार जे छे आपणे करी शकीए, અને સદીઓથી આ જ ટેકનિક ઉપયોગમાં લેવામાં આવી છે। સદીઓથી આની આ ટેકનિકને જે છે એ ઉપયોગમાં લેવામાં આવે છે મિત્રો, અને આની મદદથી હજારો ગેલન પાણી જે છે એ શુદ્ધ કરવામાં આવે છે। પણ મિત્રો અહીંયા એક વસ્તુ યાદ રાખો, વસ્તી વધે છે પરંતુ સુએજ પ્લાન્ટ વધતા નથી, સુએજ પ્લાન્ટ જે છે ઓછા છે, જેને કારણે અપાચિત પાણી સીધે સીધું સુએજનું પાણી નદીમાં ઠાલવવામાં આવે, જેને કારણે પ્રદૂષણ વધુ થાય અને પ્રાણીજન્ય રોગો જે છે મિત્રો વધુ થાય। હવે મિત્રો હું તમને એક ડાયાગ્રામ જે છે એ બનાવી આપું કે જેની મદદથી તમને સમજવામાં જે છે ઇઝી રહે। હવે મિત્રો સમજો, પ્રાથમિક સારવારના 2%, કેટલા ટાંકા? 2 પ્રાથમિક। એકમાં પહેલું શું કરવામાં આવે? ગાળણ। બીજાનું શું કરવામાં આવે? ઔષાદન। મોટા દ્રવ્યોનું ગાળણ કરવામાં આવે, બાકીના રેતી કાંપ જે પણ કંઈ માટી છે એમનું ઔષાદન કરવામાં આવે। ત્યાર પછી એમને મિત્રો સેટલિંગ ટેન્કમાં લઈ જવામાં આવે। કયા ટેન્કમાં? સેટલિંગ ટેન્કમાં લઈ જવામાં આવે। હવે મિત્રો આ થઈ પ્રાથમિક સારવાર અહીંયા પૂરી। હવે વાત કરીએ દ્વિતીયક સારવાર। કઈ સારવાર? દ્વિતીયક। અહીંયા કલર બદલશે એટલે દ્વિતીયક સારવાર જે છે બદલી ગઈ। હવે સમજો, દ્વિતીયક સારવારમાં પ્રથમ તબક્કો જે છે એ જે છે એ જારક ટાંકી। કેવી? જારક, જેમાં શું આવશે? આંદોલિત યંત્રો દ્વારા ઓક્સિજન જે છે એ જારક ટાંકીની અંદર લઈ આવવામાં આવશે। ત્યાં જે છે મિત્રો ફ્લોક્સ રચાશે। આ ફ્લોક્સ શું છે? તો કે ફૂગ અને બેક્ટેરિયા ભેગા મળીને રચે। BOD જે છે એ ઘટે એવી પરિસ્થિતિમાં જે છે એને સેટલિંગ ટાંકામાં ફેરવવામાં આવે। ઇન્ફ્લુએન્ટને કયા ટાંકામાં લઈ જવામાં આવે? સેટલિંગ ટાંકામાં લઈ જવામાં આવે। હવે મિત્રો શું થશે કે સેટલિંગ ટાંકાની અંદર જે છે મિત્રો ઔષાદન થાય। શું થાય? ઔષાદન। સેટલિંગ ટાંકામાં ઔષાદન થાય, ક્રિયાશીલ સ્લજ બને,
प्राइमरी टाँका में जो बनी थी ये केवी थी, प्राथमिक स्लज थी। केवी स्लज? प्राथमिक स्लज। क्या टाँका में? तो के पहला टाँका में क्रियाशील स्लज बनी। आमानी थोड़ी क्रियाशील स्लज ये क्या टाँका में पसार करवामां आवे? तो के जारक टाँका में जैसे ये नाखवामां आवे, जे केना तरीके कार्य करे? तो के निवेश्य तरीके कार्य करे। हवे मित्रों, क्रियाशील स्लज क्या टाँका में पैदा थाय से आपणे वात करी थी, द्वितीयक टाँका में जैसे पैदा थाय से, अने हवे एने क्या लई जावामां आवे? जारक टाँका में। हवे मित्रों, सेटलिंग टाँका में थी जे इन्फ्लुएंट छे, इन्फ्लुएंट जे छे एने तळाव अथवा तो नदी में जे छे ए छोड़ी शकाय, परंतु हवे जे क्रियाशील स्लज छे एने एनेरोबिक स्लज डाइजेस्टर में लई जवामां आवे। अहीं शुं थशे के एवा बेक्टेरिया के जे कार्बन डाइऑक्साइड अथवा तो ऑक्सिजन नी हाजरी विना जीवता होय त्यां जे छे ए एने लई जवामां आवे। आने हजम टाँका तरीके पण ओळखवामां आवे। एमां जुदा जुदा वायु उत्पन्न करे, मिथेन, हाइड्रोजन सल्फाइड, कार्बन डाइऑक्साइड, ए सेना तरीके आपणे उपयोग में लई शकीए मित्रों? बायोगैस तरीके जे छे आपणे उपयोग में लई शकीए, ज्वलनशील वायु छे, रसोई करवा माटे पण आपणे उपयोग में लई शकीए। अने बाकी हवे जे इन्फ्लुएंट वध्यू छे, बाकीनू वधेलू इन्फ्लुएंट जे छे एने तळाव में छोड़ी शकाय, सरोवर में छोड़ी शकाय के झरणाओं में छोड़ी शकाय। હવે જે હશે એને તમે આ રીતે જે છે દૂર કરી શકો। તો આ જે છે મિત્રો આખો ચાર્ટ છે, એની મદદથી તમે સમગ્ર ટોપિક જે છે એ યાદ રાખી શકો છો। જો તમને અહીંયા જે છે એના અમુક ચિત્રો પણ આપેલા છે, એને તમે જોઈને જે છે એ યાદ આવશે। જો મિત્રો, આ દ્વિતીયક સારવારનું જે છે એ ચિત્ર આપેલું છે, ત્યાર પછી અહીંયા જે છે એ સુએજનો આખે આખો પ્લાન્ટનું જે છે ઉપરથી પાડેલો ફોટોગ્રાફ જે છે એ આપેલો છે। તમે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો। ઓકે, વધુ ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું। ત્યાં સુધી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં કે જેની મદદથી નવા વિડીયોની નોટિફિકેશન્સ તમને મળતી રહે। થેન્ક યુ, આભાર।